फ्रेंड्स मित्रों અને આગળના વિડિયોમાં આપણે શું કર્યું તો ફિગર પરથી ફ્રેક્શન લખી બરાબર અને તેના ઉપરથી એડિશન કર્યું કર્યું ને અને આપણે કાઉન્ટિંગ કરીને બરાબર હવે આજે આપણે શું શીખવાના છે એ જ રીતે ફિગર પરથી આપણે ફ્રેક્શન લખવાનું છે અને ત્યારબાદ શું કરવાની સબટ્રેક્શન કરી નવી ફિગર ડ્રો કરવાની છે બરાબર તો આપણે એડિશન શીખી ગયા હવે છે સબટ્રેક્શન તો જુઓ શું છે સબટ્રેક્શન કરો બરાબર તમે ફિગર ડ્રો કરેલી છે આકૃતિઓ દોરી છે બરાબર છે એના પરથી આપણે ફ્રેક્શન લખીશું બરાબર અને ફ્રેક્શન લખાઈ ગયા પછી આપણે સબટ્રેક્શન કરીશું અને નવી ફિગર ડ્રો કરીશું જુઓ ફર્સ્ટ નંબર શું છે તો એક રેક્ટેન્ગલ છે બરાબર છે એને કેટલા ઇક્વલ પાર્ટ છે તો કાઉન્ટિંગ કરીએ 1 2 3 4 ટોટલ 4 બરાબર છે હવે શું મેં તમને કીધું જે ઇક્વલ પાર્ટ હોય ટોટલ પાર્ટ હોય એટલે ક્યાં આવશે નીચે છેદમાં બરાબર તો અહીંયા આવશે 4 બરાબર એમાંથી ટોટલ કેટલા ભાગમાં કલર કર્યો છે ફોર્થ પાર્ટમાં તો 4 upon 4 બરાબર માઈનસ કેટલા પાર્ટ છે ટોટલ 4 પાર્ટ છે તો અહીંયા આવશે 4 અને એમાંથી કેટલા પાર્ટમાં કલર કર્યો છે 2 બરાબર તો 2 upon 4 તો 4 upon 4 minus 2 upon 4 હવે જો બંનેના છેદ કેવા છે સરખા છે બંનેના ડિનોમિનેટર કેવા છે સરખા છે તો અહીં આપણે સબટ્રેક્શન કરીશું તો નીચેના ડિનોમિનેટરમાં કશું જ કરવાનું નથી એને છેદ સેમ જ રહેવા દેવાના જ્યારે સબટ્રેક્શન કેનો કરવાનું છે અંશનું કરવાનું છે બરાબર છે શેનું કરવાનું છે ન્યુમેરેટર તો 4 minus 2 તો કેટલા રહેશે 4 માંથી 2 minus થશે તો 2 4 માંથી 2 minus થાય તો કેટલા રહે 2 તો જે ડિનોમિનેટર છે તે ફ્રેન્ડ સેમ જ રહેશે આપણે ખાલી ન્યુમેરેટર 4 minus 2 માંથી 2 minus કરવાના છે હવે તમને લોકોને શીખવાડ્યું હતું કે જો અવયવ પડતા હોય તો આપણે પાડો તો જો 2 1 2 and 2 2 4 2 જશે 2 જશે તો આવશે 1 upon 2 આ આપણો આવ્યો શું ફ્રેક્શન અપૂર્ણાંક આવી ગયો હવે શું કરવાનું આપણે ફિગર ડ્રો કરવાની છે આકૃતિ દોરવાની છે તો જુઓ પહેલા આપણે એક બોક્સ દોરીએ એને ટોટલ કેટલા પાર્ટ છે 4 પાર્ટ છે તો 4 પાર્ટ પાડીશું બરાબર છે હવે 4 પાર્ટ પાડી લીધા હવે જો 4 minus 2 તો ટોટલ આખું બોક્સ છે એમાંથી તો કેટલા ભાગમાં હજી કલર કરવાનો આપણે રહેશે વેલ્યુ કેટલા હાફ પાર્ટમાં એ આપણે શોધી લીધું આ અડધા ભાગની અંદર આપણે કલર કરવાનો રહેશે તો જુઓ ટીચરે શું કર્યું હાફ પાર્ટની અંદર કલર કરી દીધો આપણે શોધ્યું ને હાફ પાર્ટમાં કલર કરવાનો બરાબર તો આપણે હાફ પાર્ટમાં કલર કરી લીધો તો જુઓ આ હાફ પાર્ટ હાફ પાર્ટ હાફ પાર્ટ તો ફૂલ સેટ ફૂલ પાર્ટ ફૂલ પાર્ટમાં કલર થયો ને બરાબર સમજ પડી ને મિત્રો ચલો સેકન્ડ નંબર જુઓ શું છે એ જ રીતે ટોટલ ફૂલ પાર્ટ છે બરાબર છે તો શું આવશે 4 upon 4 ટોટલ 4 ભાગ છે એમાંથી 4 ભાગમાં કલર કરેલો છે માઇનસ શું અહીંયા બ્લેન્ક છે બરાબર એટલે ત્યાં કશું જ આવશે નહીં અને અહીંયા શું છે તો 1 2 3 4 ટોટલ 4 પાર્ટ છે એમાંથી 1 પાર્ટમાં કલર કરેલો છે તો 1 upon 4 બરાબર તો આપણો જવાબ આવશે 1 upon 4 તો અહીં કેટલા હશે કેટલા ભાગમાં કલર કર્યો હશે ત્યારે આપણને 1 upon 4 પાર્ટ મળશે તો જુઓ 4 માંથી 1 માઇનસ કરીએ તો કેટલા રહેશે 3 કે 4 માઇનસ 3 કરીશું તો 1 રહેશે ને 4 માંથી 4 માંથી 3 બાદ કરીએ તો 1 રહેવાના ને બરાબર એટલે 4 minus 3 બરાબર 1 રહ્યા અને છે તો સરખા ને સરખા જ રહેશે તો આપણે અહીં ફિગર ડ્રો કરીએ કેટલા ભાગ પાડીશું 4 ઇક્વલ પાર્ટ કરીશું બરાબર એમાંથી કેટલા ભાગમાં કલર કરવાનો રહેશે 3 પાર્ટ તો 1 જુઓ હવે અહીંયા કરેલો છે તો આપણે આ બોક્સમાં કરશું આ બોક્સને છોડી દઈશું બરાબર
આપણે અહીંયાથી કલર કરીશું. જો થઈ ગયું 4 upon 4 minus 3 upon 4 = 1 upon 4, એટલે ટોટલ 4 પાર્ટમાં કલર કરેલો છે, બરાબર છે? આ એક ભાગમાં કર્યો નથી, બરાબર. તો અહીંયા રહેશે 4 minus 3 એટલે 1 upon 4 pi. હવે છેલ્લું લાસ્ટ જુઓ, અહીંયા કંઈ જ નથી, બરાબર છે? અહીંયા આપેલું છે તમને ટોટલ 4 પાર્ટ, એમાંથી 1 પાર્ટમાં કલર કરેલો છે, અને અહીંયા તમને આન્સર આપેલો છે કેટલા ટોટલ કેટલા પાર્ટ છે 4 પાર્ટ, અને કેટલામાં કલર કર્યો છે 2 પાર્ટમાં. હવે અહીંયા છેદમાં તો આપણે આવશે 4, અહીંયા માઈનસ ની નિશાન જુઓ. હવે અહીં તમે મને કહો કે આપણો આન્સર આવે છે 2, બરાબર. તો અહીંયા કેટલા ભાગમાં કલર કર્યો હશે? તો અહીંયા 2 આવે છે, બરાબર. કેટલા આવશે ફ્રેન્ડ્સ, કોઈ એક આઈડિયા છે? કોઈ કહેશો લો હું બોક્સ પણ ડ્રો કરી દઉં છું તો તમને સમજ પડશે, અને એના ઇક્વલ પાર્ટ પણ કાઢી દીધા. હવે બેટો શું કરીએ, એને કેટલા ભાગમાં કલર કરીશું ત્યારે અહીંયા 2 ભાગમાં આવશે, બોલો કેટલા થશે? તો અહીંયા આપણે 3 ભાગમાં કલર કરીશું, 3 upon 4 minus 1 upon 4 = 2 upon 4. તો આપણે અહીંયા 3 ભાગમાં કલર કરવાનું થશે. જુઓ આ 1 2 3 3 upon 4 minus 1 upon 4 3 minus 1 કેટલા થયા 2 and 4 ના 4. તો આપણે નવી ફિગર ડ્રો કરી દીધી, બરાબર છે? 3 minus 1 2 and 4 minus 4 2 4. હવે જો અહીંયા હાફ પાર્ટ પણ કહેવાય, જો આપણે આવો 2 1 2, બરાબર, અને 2 2 4, 2 જશે 2 જશે, તો રહેશે 1 upon 2. તો હાફ પાર્ટ થઈ ગયો, બરાબર છે? આપણો આન્સર હાફ પાર્ટ આવ્યો ને, અડધા ભાગમાં કલર આવ્યો ને, બરાબર. તો ફ્રેન્ડ્સ તમે આ રીતે સબટ્રેક્શન કરતા તમને ફિગર પરથી આવડવું જોઈએ, અને ફ્રેક્શન લખતા પણ આવડવું જોઈએ, અને એ જ રીતે ફરી નવી ફિગર ડ્રો પણ આપણે કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે તો તમને સમજ પડી જ ગઈ ને કે કઈ રીતે એડિશન થશે અને કઈ રીતે સબટ્રેક્શન થશે. ચલો હવે આગળ જોઈએ. હવે ફ્રેન્ડ્સ આપણે શું કરીશું, મેચિંગ, બરાબર છે? મેચ કરવાનું છે, જોડતા જોડવાના છે. જુઓ શું છે, તમને ફિગર ડ્રો કરેલી છે, બરાબર, ફ્રેક્શન લખેલા છે, એન્ડ તમને અહીંયા સમજ આવેલી છે કે અડધું કોને કહેવાય, કોણો કોને કહેવાય, બરાબર, બરાબર. હવે જોઈએ આપણે કે એને મેચ કેવી રીતે કરશું. જુઓ તો ફર્સ્ટ આકૃતિ જુઓ, ફર્સ્ટ ફિગર જુઓ, સર્કલ છે, એના 4 ઇક્વલ પાર્ટ પાડેલા છે, બરાબર છે? તમને લોકોને કીધું રીતે ઇક્વલ પાર્ટ ક્યાં આવે ડિનોમિનેટરમાં, એન્ડ એમાંથી કેટલા પાર્ટ લીધા છે, 1 and 2 પાર્ટ લીધા છે, બરાબર છે? હવે અહીંયા અવયવ પડે છે, તો જો 4 2 4 તો 1 upon 2 pi અડધો ભાગ કહેવાય. તો આ આકૃતિ શું થશે, ચોથો ભાગ, પૂર્ણ ભાગ, અડધો કે આખો, શું થશે? અડધું કહેવાશે, હાફ એટલે અડધું. તો આપણે અહીંયા અડધા સાથે જોડીશું, અને આ બાજુ ફ્રેક્શનના હાફ કોને કહેવાય, તો 1 upon 2, તો અહીંયા જોડીશું, બરાબર, એની સાથે મેચ કરીશું. હવે જુઓ સેકન્ડ પાર્ટ, ટોટલ કેટલા પાર્ટ છે, 1 2 3 4, તો ટોટલ 4 પાર્ટ છે. એમાંથી કેટલા પાર્ટમાં, કેટલા પાર્ટમાં કલર કરેલો છે, 1 પાર્ટમાં, તો 1 upon 4 એટલે કે ચોથો ભાગ. તો ફ્રેન્ડ્સ ચોથો ભાગ ક્યાં છે, આ રહ્યો, તો આપણે અહીંયા જોઈશું ચોથો, એન્ડ 1 upon 4 ક્યાં છે, આ રહ્યો, બરાબર. હવે જુઓ નેક્સ્ટ સર્કલ છે, બરાબર છે, ટોટલ 4 પાર્ટ છે, એમાંથી 4 પાર્ટ લઈ લીધા છે, તો 4 1 4 તો થયો આખો ભાગ, બરાબર છે? એને જોઈશું આ આખા સાથે, અને આખો એટલે 4 upon 4, બરાબર. તો અહીંયા શોધીએ 4 upon 4 ક્યાં છે, આ રહ્યું, એને જોડાશે
डिनोमिनेटर में छेद में और એમાંથી કેટલા ભાગ લીધા છે 1 2 એન્ડ 3 ટોટલ 3 પાર્ટ લીધા છે તો થયો 3/4 3/4 એટલે કે પોણો ભાગ તો એને આપણે જોઈશું પોણા ભાગ સાથે આ અને અહીંયા 3/4 ક્યાં છે આ રહ્યો તો એને જોઈશું આ તો ફ્રેન્ડ્સ હવે તમને હાફ ક્વાર્ટર બરાબર છે અડધો પાર્ટ समझ पड़ी जो फ्रैक्शन द्वारा पण અને ફિગર દ્વારા બરાબર અને એના પરથી મેચિંગ કરતા પણ આવડી જ ગયું બરાબર હવે આપણે એક એક્ટિવિટી કરવાની છે બરાબર શું કરવાનું છે તમારે એક કાગળ લેવાનો એ કાગળને શું કરવાનું સ્ક્વેર કટ કરી અને એને કટ કરીને ફોલ્ડ કરો એના બે સ્ક્વેર કટ કરો પછી એને ફોલ્ડ કરો ફોલ્ડ કરીને એના બે સરખા બરાબર ફોલ્ડ કરીને એને બે સરખા ભાગમાં ફોલ્ડ કર્યો ત્યારબાદ એને એ રીતે કટ કરી લો કે ટ્રાયેંગલ શેપ બને અને એને કટ કરી લો બરાબર અને પછી અલગ અલગ રીતે ગોઠવો જે પણ ડિઝાઇન જે પણ શેપ બને એ તમારી નોટબુકમાં તમારે ડ્રો કરવાની રહેશે બરાબર ફ્રેન્ડ્સ